હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા લાઠીગરા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું રાજગરાની પૂરી. એમાં મેં ઘરે પણ રાજગરો દળ્યો છે, એટલે તમે એ પણ જોઈ શકો છો. હમણાં વ્રત આવે છે એટલે બનાવીએ રાજગરાની પૂરી. બરાબર, તો જોયું તમે અમે રાજગરાની પૂરી કેવી મસ્ત થઈ છે, એકદમ ક્રિસ્પી ગોલ્ડન થઈ છે ને. હમણાં વ્રત આવે છે, જયા પાર્વતી મોડાકત આવે છે, પછી વટ સાવિત્રી પૂનમ આવે છે, તો તમે પણ આ બનાવીને ખાઈ શકો છો. તમે ચાની સાથે પણ ખાઈ શકો છો. આ રાજગરો આખો છે આવી રીતે, તો તમને માર્કેટમાં બધી દુકાન પર મળી રહેશે. તો આખો રાજગરો છે આપણે મિક્સરમાં પીસી લેશું. તમે જો બહારથી લોટ લેશો ને તો તમને બહુ કોસ્ટલી પડશે. ઘરે તમે મિક્સરમાં રાજગરો દળી લેશો તો બહુ એકદમ આપણા બજેટમાં થશે. બરાબર, તો આવી રીતે હવે આપણે પીસી લઈએ. જોયું આપણો કેવો મસ્ત એકદમ લોટ જેવો થઈ ગયો છે ને, તો આપણે એને ચાળી લઈએ. તો આપણે એક ચાળણીમાં આ લોટને એડ કરશું અને ચાળી લેશું. જો એકદમ મસ્ત એકદમ સરસ લોટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો. અને આ વધારે જે છે એ બીજા રાજગરામાં આપણે એડ કરીને મિક્સરમાં પીસી લઈશું. બરાબર, તો આવી રીતે જો બધો રાજગરો દળી લેવાનો છે આપણે. જોયું, આવી રીતે દળી લેવાનો છે. અને આ આખો રાજગરો છે એનો પર તમે શીરો છે, ધાણી ફોડીને બનાવી શકો છો તમે. અને આ પૂરી બનાવી શકો છો, થેપલા બનાવી શકો છો. આખા રાજગરામાં તમે શીરો બનાવી શકો છો ધાણી ફોડીને, તમે પછી ખીર બનાવી શકો છો, તમે લાડુ બનાવી શકો છો. અને આ લોટમાં તમે થેપલા બધું બનાવી શકો છો. લોટમાંથી પણ ઘણું બધું વસ્તુ બને છે. તો આજે આપણે બનાવીએ. જોયું એકદમ આપણે ઘઉંના લોટ કેમ હોય એ જોયું, મસ્ત લોટ એકદમ સરસ થઈ ગયો ને. તો હવે આપણે રાજગરાની પૂરી બનાવશું આજે. હમણાં વ્રત આવે છે ને, તો તમે એમાં મીઠા વગરના પૂરી બનાવી શકો છો અને મીઠું એડ કરીને બનાવી શકો છો. તો મેં આમાં એક બાફેલું બટેકું મેશ કરી લીધું છે, જેથી આપણી પૂરી એકદમ પોચી થાય અને સરસ સોફ્ટ થાય. એના માટે મેં એક બટેકું લીધું છે, એ આમાં એડ કરવાનું છે. એમાં થોડી કોથમીર એડ કરવાની છે, જેથી એની ફ્લેવર, ટેસ્ટ અને લુક સારો આવે એ માટે. હવે આપણે આમાં મેં ફરાળી મીઠું લીધું છે, એ પણ આપણે અડધી ચમચી એડ કરવાનું છે. અને અડધી ચમચી લાલ મરચું એડ કરવાનું છે. જો તમને એમ થાય કે મારે મરચું એડ નથી કરવું, તમે સ્કીપ કરી શકો છો. અને મેં આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. તમને બાળકો માટે આદુ મરચાંની પેસ્ટ એડ કરું છું. આપણા ટેસ્ટ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. આ એક ચમચી મેં તેલ એડ કર્યું છે, જેથી આપણી પૂરી એકદમ સોફ્ટ થાય અને ફૂલે. આપણે બધું હવે મિક્સ કરી લઈશું. અને આપણે બટેકા બાફેલું નાખ્યું છે એટલે આપણે પાણી ઓછું જરૂર પડશે, એટલે જોઈતા પ્રમાણે પછી પાણી એડ કરશું. આપણે આવી રીતે બધો લોટ મસળી લેવાનો છે. આમાં મેં બટેકું એડ કર્યું છે. તો એ તમને એમ થશે કે આમાં બટેકું કેમ એડ કર્યું છે રાજગરાની પૂરીમાં. પણ રાજગરાની પૂરીમાં બટેકું એડ કરીએ ને તો આપણી પૂરી એકદમ પોચી અને સરસ થાય છે. હવે આપણે એમાં થોડુંક પાણી થોડું એડ કરી અને આપણે રોટલી જેવો લોટ બાંધવાનો છે, જેથી આપણી પૂરી એકદમ સોફ્ટ ને સરસ ફૂલે. આવી રીતે થોડું પાણી એડ કરતું જવાનું છે અને નસળતું જવાનું છે. જો તમે કઠણ લોટ બાંધશો, તમારે થેપલા કે કરવું હોય કઠણ લોટ બાંધશો, બરાબર, તો તમારે એકદમ પૂરી ફાટશે. એના કરતાં થોડીક આપણે રોટલી જેવો લોટ બાંધવાનો છે. જોયું, આવી રીતે આપણે લોટ બાંધી આપણે એને 10 મિનિટ આપણે એને ઢાંકીને રાખવાનો છે. બરાબર, 10 મિનિટ પછી આપણે એની પૂરી કરવાની છે. એટલે આપણે 10 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે જોયું આપણે એકદમ મસ્ત લોટ એકદમ કોણવાઈ ગયો છે. તો આપણે એની હવે લુવા કરી લઈએ પૂરીના. એકદમ તેલ લગાવી હાથમાં થોડુંક તેલ એડ કરવાનું છે એમાં અને કૂણવી લઈએ કે આપણા હાથમાં ચોટે નહીં. આવી રીતે નાના આપણે લુવા કરવાના છે. આપણા લુવા રેડી છે, તો આપણે એની પૂરી બનશું. જો તમે પૂરીનું મશીન હોય તો તમે પૂરીના મશીનમાં પણ ફટાફટ કરી શકો છો. અને જો તમે પાટલીમાં કરશો તો તમે ચોટશે. એટલે મેં આ પ્લાસ્ટિક લીધું છે, એમાં મેં થોડુંક તેલ એડ કર્યું. તેલ એડ કરી આપણે ગોળ મૂકી અને આવી રીતે ડબલ કરી અને આપણે વેલણથી વણી લેવાની છે, જેથી આપણી પૂરી ચોટે નહીં અને સહેલાઈથી નીકળી શકે છે. જોયું, આપણે ફટાફટ આપણે પૂરી વણાઈ ગઈ છે. આપણે તેલમાં તળવા મૂકી દઈએ. પહેલાં મેં ફૂલ તેલ ગરમ કરી દીધું છે, પછી મેં લો ફ્લેમ કરી નાખી છે. આવી રીતે તેલ આપણે ગરમ ઉપર રેડતું જવાનું.
પછી આપણે પૂરી એકદમ મસ્ત ફૂલશે. આવી રીતે આપણે પૂરીને તળી લેવાની છે અને પછી પલટાવી નાખવાની છે. આપણું એકદમ પૂરી મસ્ત થઈ ગઈ છે. આવી રીતે બધી જ પૂરી આપણે તળી લઈશું. આવી રીતે પાછું આપણે બીજું ગળણું લઈ અને પાછી વણી લઈશું. અને આ લોટ છે ને રાજગરાનો, એમાં તમે કેટલી વસ્તુ બનાવી શકો છો. તમે પૂરી બનાવી શકો છો, થેપલા બનાવી શકો છો, શીરો બનાવી શકો છો, ઢોકળા બનાવી શકો છો, વડા બનાવે, તમે ઢોસા પણ બનાવી શકો છો. છાશ એડ કરીને તમે આખો કરી અને પીઝાનો બેઝ બનાવી શકો છો. તમે પીઝાનો બેઝ બનાવીને ઉપર તમે ટોપીંગ બટેકાનો માવો હોય એમ કરી શકો છો. ભાખરી રોટલી છે, તમે કાંઈ તેલવાળું ન ખાવું હોય તમે ભાખરી બનાવી શકો છો, રોટલી બનાવી શકો છો. તમે ઘણી આઈટમ ફરાળી બને છે. આવી રીતે છે પૂરી મેં બધી તળી દીધી છે. આમાં તમે મરચું ને બધું એડ કરીને ભજીયા બનાવી શકો છો. ઘણી આઈટમ થાય છે ફરાળી. તમને કોઈ પણ ન ફાવતું હોય તો એક અલગ અલગ કરી શકો છો. તમને એક ન ફાવતું હોય તો આપણે આવી રીતે બધી પૂરી તળી અને ટીશ્યુ પેપરમાં એડ કરી દઈએ. આપણી બધી પૂરી આવી રીતે તળાઈ ગઈ છે. તો ચાલો આપણે સર્વિંગ કરી લઈએ. તો અમે પૂરી જોયું તમે એકદમ કેવી ગોલ્ડન મસ્ત ફૂલેલી સોફ્ટ થઈ છે ને, જોયું એકદમ. તો આપણે માંડવીના બી સૂકી ભાજી મરચા સાથે આપણે સર્વ કરીએ અને આપણે ફરાળ કરીએ. કેવું સરસ થઈ છે. બાકી તમે પૂરી છે ચા સાથે ખાઈ શકો છો, ખીર સાથે ખાઈ શકો છો, તમે કેરીના રસ સાથે પણ ખાઈ શકો છો. તો જો તમે મારી રેસીપી ગમી હોય તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને કેવી લાગી. તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.